टाइगर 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 हमारा वीडियो पसंद आवे तो हमारा चैनल सब्सक्राइब करो, घंटी में दबाना न भूलता हो। अरे पकड़ो सीपीओ मारो गोतरो पड़ी सीपीओ यहाँ से भाई आ गोरे तू जयेश भाई તમે गोरे કરો ની તું નથી જયેશ બધી सीपीओ આપો ભાઈ પહેલા જ કીધું તમે કોઈ જો सीपीओ હા યસ છે ઓનલી એક્સેસ બટન આવવું જોઈએ હા જો ભાઈ નહીં નિક નથી દબાણું હા હા જો હજી નથી દબાણું નીકળી જાય તાણતો નહીં એટલે ઢીલું મૂકો છે ઢીલું ભાઈ નહીં ઢીલું મૂકો છે આટી મારી ઓલો પાંઠાનો મૂકતો જ નહીં પાંઠો કાઢી નાખો. મિત્રો અલબાઈ છે એટલે પૂછડું પકડાય એમ નથી એટલે સીપીઆરનો ઉપયોગ કર્યો છે. માફ કરજો મિત્રો, એક જગ્યાએ પરથી બે સાપ પકડ્યા છે. બે સાપનું શૂટિંગ લઈ શીખવું એમ નથી, વિડીયો લાંબો થાય એમ છે એટલે તમને બે સાપ બતાવીશું. બે સાપનો વિડીયો મેં બતાવી શીખી એમ નથી. ઓલી પર ધ્યાન દેજો પાછો એક આદુ હોય તો એમ તો હા કોણ છે ભાઈ અમારે આમ ટર્ન લેવું હોય ને ભાઈ પૂર્વ છે Lo
પાણી થોડી હાલે રે કોણી પાણી નો હાલે વજન દેવો પડે બવણીનું ઢાંકણું બહુ મુસીબત થાય એમાં હજી પણ સુવિધા કરવી તો કાં લેવી કરવું પડી અંદર ગરી ગયો છે ઢાંકણું ક્યાં છે ભાઈ એ હા ટાઈગર બટુક આ યુટ્યુબ ચેનલ ની મોજ એ હા કોબરા પકડવાની ચેનલ ની મોજ હા એ હા ટાઈગર બટુક ની મોજ હા નહીં મેળવે આમ બવણી મોટી છે પણ શું ઢાંકણું દેવાય જાય ઢાંકણું દેવાય જાય હવે હરકી કરી નાખો હવે ઢાંકણું દઈને ખેંચ લો કેસો હવે રેવા જ દો બાકી હવે રેવા દઉં ને આમ પણ ભાઈ રેવા દો ભલે રહ્યો ઓલ તો પાડું કે હા એમાં ઉલટો પાડેલી છે હાલો વર્લ્ડ કપ ટાઈગર વર્લ્ડ કપ એટલી મહેનત કરે હું તો આથું કરીને કાઢ લે ભાઈ નથી મોટો હારે ને પોસડી કોઈને રમાડું આ નાના હારે હાથ આંબી લે રેડી હાલો ઊંચા થઈ જાય રેડી બટુક નાગણી છે એવું રીતનું આ નાગણી છે બટુક મિત્રો એ આ તમારું નામ શું ભાઈ કઈ છે માલાભાઈ માલાભાઈ માલા અટક સુડાસા માલાભાઈ ના બાથરૂમ ની પાછળથી 2 સાપ પકડ્યા છે આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો સારા વાળા હો નહીં આવું પકડવા એ પેલા કહી હાલો આ બટુકભાઈ બીજું જનાવર આ નીકળ્યું છે પકડ્યાસ એક તો પકડીને મૂકી દીધું આવું બારે બેન સટકવું થાય જ્યાં માણસો નજર આગા પાછું છે એમની કોઈ ઘડીક આપણે ઊંધા વેળા જઈએ તો નીકળી જાય માવો ખાઈ લો ધ્યાન પડ્યું જ નહીં તો. અરે ભાઈ જવાનું ટાઈમ થયો મિત્રો એક ઠેકાણાની જગ્યા પરથી 2 સાપ પકડેલા છે સુડાસામાં સારા અને જંગલ વિસ્તારમાં આઝાદ કરીએ અને આઝાદ કરીએ લીલે કરીએ મારી મહેરબાની કરું કે મારી કોઈ કોપી કરશો નહીં કોઈને કરડી જાય શૂટ કરી જાય તો દવાખાને હોય જવાનું કોઈ તાંત્રિકને માનવું નહીં આયુર્વેદિક માનવું નહીં કોઈ ઝાડ પત્તે માનવું નહીં તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું જય હિન્દ જય ભારત વંદે માતરમ બીજો સાપ અને અંદર છે એને પણ બેને હારે રિલે કરી એટલે 2 ભેગા વયા એ હા ટાઈગર બટુક આ યુટ્યુબ ચેનલ ની મોજ એ હા કોબરા પકડવાની ચેનલ ની મોજ હા એ હા ટાઈગર બટુક ની મોજ હા બીજો સાપ લીલે કરીએ મિત્રો
નેક્સ્ટ એ ભેગા થઈ જવા ઉપર સીડી ગજવી ના તમારે అలా షూటింగ్ హరి పాడను వాళ్ళు హరి అయితే పాడను కటాకుతేనే મની ભાઈ મિત્રો આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત. મારું નામ છે બટુ નારાયણ વંશ. મને પ્યાર છે લોક ટાઈગર કી. જય હિન્દ, જય માતા.